હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ ટિંકર પ્રોગ્રામિંગનો પાયથનમાં યુઝ કરીને પાસવર્ડ જનરેટ કેવી રીતે થાય તે આપણે જોઈશું. સૌથી પહેલાં તો હું અહીંયા ટિંકર ઇમ્પોર્ટ કરાવી દઈશું, then હું રેન્ડમ સ્ટ્રિંગ ઇમ્પોર્ટ કરાવું છું અને then હું ઇમ્પોર્ટ કરાવું છું પાઇપર ક્લિપ. હવે હું એક સૌથી પહેલાં તો વિન્ડો બનાવી લઈશ અને એની માટે મેં અહીંયા કમેન્ટ પણ લખેલી છે, ઇનિશિયલાઇઝ વિન્ડો. then હેડિંગ માટે સિલેક્ટ પાસવર્ડ લેન્થ, ડિફાઇન ફંક્શન, એ બધા મેં કમેન્ટ કરેલી છે. then after મેં અહીંયા ફંક્શન જનરેટ કર્યું છે. હવે હું એક અહીંયા બટન લઈ લઈશ એન્ડ then after હું એક જનરેટર નામનું જે ફંક્શન બનાવ્યું છે તેને હું અહીંયા યુઝ કરીશ. તો હવે હું પહેલાં એન્ટ્રી લઈશ એન્ડ then after હું પાસવર્ડને કોપી કરવા માટેનું એક ફંક્શન બનાવીશ. તો મને સ્ક્રીન ઉપર કંઈક આવી રીતે પ્રોગ્રામ રન કરાવતા આઉટપુટ જોવા મળે છે, જેમાં મેં પાસવર્ડ લેન્થ ડિફાઇન કરેલી છે 10 અને જનરેટ પાસવર્ડ પર ક્લિક કરીશું તો મને કંઈક અહીંયા આઉટપુટ જોવા મળશે. તો એને હું કોપી ટુ ક્લિપબોર્ડ કરીને અહીંયા હું એને પેસ્ટ કરાવડાવી શકું છું. હવે હું આની લેન્થ વધારી દઉં છું. તો લેન્થ વધારી છે એટલે મને કોઈ પણ રેન્ડમ નંબર અથવા તો રેન્ડમ કી મને જનરેટ કરીને આપશે, જેને હું કોપી ટુ ક્લિપબોર્ડ કરીને એનીવેર હું એને પેસ્ટ કરી શકું છું.